camera. So, my name is Kathan Thakkar. I came from Ahmedabad. My company name is Sri Jalaram Multiprint. So the title was very much interesting. કે sales workshop હતો. તો and I got to know from my father કે આવું રીતનું થઈ રહ્યું છે રાજકોટમાં. So you should go. એટલે પહેલાં તો તમારી સાથે ડિસ્કશન થયું કે ભાઈ કઈ રીતનું હશે, શું જાણવા મળશે. એન્ડ આ મતલબ હું ઘણા બધા આવા સેશન અટેન્ડ કરતો રહું છું ને એમાં તમારી સાથે વાત કર્યા પછી આઈ વોઝ મચ ઈગર ટુ કમ હિયર કે શું હશે, કેવું હશે. એન્ડ દેન આઈ કેમ હિયર. ધ ફર્સ્ટ થિંગ હતી કે જે બ્રેક યોર કમ્ફર્ટ ઝોન. એન્ડ દેન ઇટ વોઝ લાઈક કે જે ટાઈમિંગવાળો પોઈન્ટ હતો કે 2 things શુડ બી ફિક્સ્ડ, કે તમારો ઉઠવાનો ટાઈમ અને તમારો ઓફિસ પહોંચવાનો ટાઈમ. That was the most touchy point in my life. That is the first move which I need to do. Then task list ને પછી at the end વચ્ચેનો જે સરસ સેશન હતો, that was like તમારો કસ્ટમર કેવો હોવો જોઈએ, કે વિઝ્યુલાઇઝેશન, કે તમે કેવો કસ્ટમર ચાહો છો. Then we learned about bifurcation, green, red, yellow. And second સેશનમાં આપણે જે સ્ટેપ્સ જોયા કે ભાઈ લીડ જનરેશન કઈ રીતે, એને કઈ રીતે તમારે બેન્ડ ફ્રેમથી તમે એને ક્વોલિફિકેશન કરો કે ભાઈ તમારે ખરેખર એની પાછળ એફર્ટ આપવા જેવા છે કે નહીં, કેમ કે એમાં ઘણો બધો તમારા એફર્ટ્સ ઓછા થઈ જાય અને રિઝલ્ટ વધી શકે. સો ધીઝ વર ધ થિંગ્સ. એન્ડ એટ ધી એન્ડ નેગોસિએશનને જે શીખવા મળ્યું, દેટ વોઝ ગ્રેટ સેશન. થેન્ક યુ. ઓકે.